સ્વાગત છે તમારું મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું પાલક પનીર આલુ પરોઠા ને મારી વાનગી તમને પસંદ આવે તો લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। પનીર પાલક બટાકાના પરોઠા બનાવવા માટે પનીર બટાકા પાલક સમારીને મૂકી છે, લોટ પણ બાંધીને મૂકી દીધો છે પરાઠાનો, રેગ્યુલર મસાલા, બટર, કોથમીર, શેકેલું જીરું, આ ચટણી બનાવી દીધી છે આપણે, આખા ધાણા ક્રશ કર્યા છે, ગરમ મસાલો ને આદુ ને મરચાંની પેસ્ટ। હવે આપણે ટામેટા કોથમીરની ચટણી બનાવીશું। ટામેટા કોથમીરની ચટણી બનાવવા માટે આપણે અડધો બાઉલ જેવું કોથમીર લીધી છે, એક ટામેટી લીધું છે, 2 મરચાં ને ટુકડો આદુ અને મીઠું। હવે આપણે એને ગ્રાઇન્ડર કરી લઈશું। કોથમીરને બાઉલમાં નાખી મરચાંને કાપી લઈશું તો ચટણી આપણી જલ્દી થઈ જાય। ટામેટા કાપી લઈશું। સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું। હવે આપણે ગ્રાઇન્ડર કરી લઈશું। આપણી ચટણી રેડી થઈ ગઈ છે, હવે એને બાઉલમાં કાઢી લઈશું। શેકેલું જીરું નાખી દઈશું, કંચર મીઠું નાખી દઈશું સહેજ। આપણી ચટણી તૈયાર। હવે આપણે પરોઠા બનાવવાના છે, એનો માવો બનાવીશું। તેલ મૂક્યું, જીરું લઈશું, ચપટી હિંગ, આ પાલક છે અને મેં કાપી નાખી છે ઝીણી ધોઈને, થવા દઈશું પાલકને થોડી વાર। મીઠું નાખી દઈએ થોડું, માવો આપણે થાળીમાં લઈ લઈશું। બટાકાને મેં પહેલેથી મસરી નાખેલા છે, આખા ધાણા ક્રશ કરેલા છે એ નાખી દઈશું। શેકેલું જીરું છે એ થોડું નાખીશું, ગરમ મસાલો, આદુ મરચાંની પેસ્ટ છે એ નાખીશું, ધાણા જીરું, હળદર સહેજ જ નાખીશું આપણે, લાલ મરચું, આપણે લીલું મરચું વધારે નાખ્યું છે એટલે લાલ મરચું ઓછું નાખીશું, કોથમીર નાખી દઉં। આપણા બાજુ પાલક થાય છે અને હવે ક્રશ કરી લેવાની છે અને પાણી બધું એક સરખું થઈ જાય પછી આપણે એને અંદર માવામાં લઈશું। આ પાલક આપણે નાખીશું આમાં। હવે આપણે બધો માવો એક ક્રશ કરી દઈએ પરોઠા બનાવવા માટે। હવે આપણે પરોઠા બનાવવાનું ચાલુ કરીશું। આ પરોઠો થોડો સ્પાઇસી બનશે, તો તમારે તીખું ખાવ તો તીખું, મોરો ખાવો એ પ્રમાણે મસાલા નાખજો। બે રોટલી બની દીધી છે, હવે આપણે એમાં માવા ભરી દઈએ, પરોઠા બનાવીશું। હવે આપણે ઉપર પનીર છીણી દઈએ, કોથમીર થોડી વાર ભરાઈશું। હવે ઉપર બીજી રોટલી આપણે મૂકી દઈશું, સેફ પ્રેસ કરી દઈશું। આપણો પરોઠો રેડી છે। ઉપરથી થોડી કોથમીર આવી રીતે દબાઈ દઈશું।
સર્વ કરી લીધું છે. આપણી ચટણી છે કોથમીર ટામેટાં મરચાંની, અને આ દહીં છે.